गुड मॉर्निंग स्टूडेंट, केम छो? मजा में? आपणुं प्रकरण 9 खोखा अने रेखा चित्र। विद्यार्थी मित्रों, आपणे खोखा विषय आगळना लेक्चर में जोयुं। हवे आपणे अहीं नक्शो, तो आपणे कोई पण मकान बनावता पहेला आपणे नक्शो तैयार करीए छीए। तो आपणने अहीं आपणने काचो नक्शो आपेलो छे कि घर बनावता पहेला आपणे नक्शो बनावामां आवे छे। तो आ विभाना घरनी रूपरेखा दर्शावतो नक्शो छे, तेमांथी कई जग्याए बारी बारणा छे ते जाणी शकाय छे। तो आपने आ नक्शो आप्यो छे, एना परथी आपने चार रियल चित्र आपेला छे, एटले के वास्तविक चित्र के केवू मकान तैयार थशे। तो अहीं आपने आ नक्शा परथी आपणे कयुं चित्र साचुं छे ते जोवानुं छे। तो बाळको, अहीं ए नंबरनुं मकान छे नक्शा परथी बनावेलुं, परंतु ए नंबर जेवुं मकान बनशे नहीं आ नक्शा परथी। केम? कारण के अहीं नक्शामां आपणने नानी रेखा छे ने अहीं आपणने सीधी पाछळ लाइन आपेली छे, एटले के सीधी दीवाल अहीं आपणने दर्शावेली छे, एटले आ प्रमाणे थशे नहीं। हवे नक्शो बी। तो नक्शा बी में आपणने पहेला आपणे आ नक्शो जोई लईए कि अहीं बारी छे, आ बाजु आगळ दरवाजो अने एनी बाजुमां बारी अने साइड पर बे बारी। हवे अहीं शुं छे? अहीं आपणने आ बाजु बारी आपी दे आपेल छे, अहीं आ बारी नथी, बराबर? तो आ पण नक्शो आवशे नहीं। तो હવે આકૃતિ સી જોઈએ આપણે। તો આકૃતિ સીમાં આ બારી, આ બારી, આ દરવાજો, બરાબર, એની આ ખાંચવાળી બારી આપણને જોવાશે નહીં। તો આપણે નકશો સી, તો નકશો સી આમાં આપણે બરાબર બની શકશે। આ નકશાના માપ પરથી, એના પરથી આપણે આ નકશો સી બનાવી શકીએ। પછી આ આપણે નકશો ડી જોઈએ, તો નકશો ડી અને સીમાં સરખું જ છે બધું જ। આ બારી, તો અહીંયા પણ આ બારી છે, અહીંયા દરવાજો, આ દરવાજો જોવાય છે, એની બાજુમાં બારી, તો અહીંયા પણ બારી જોવાય છે। પણ આપણને અહીં નકશામાં શું, એક સાઈડ પર બારી આપી છે, તો આ સી નકશામાં સાઈડ પર બારી છે, અને ડી નકશામાં કેવું છે, ડી મકાનમાં, તો ડીમાં આપણને વચ્ચોવચ્ચ બારી આપી છે, એટલે નકશો સી સાચું ચિત્ર, સાચું મકાન બનાવી શકશે। હવે આપણને આપેલું છે ઘરની રૂપરેખા દર્શાવતો નકશો, જો આપણને નકશો આપ્યો છે અને આપણને ખોખું તૈયાર કરી દીધું છે, તો આપણે કઈ જગ્યાએ બારી બારણા રહેશે એ જોવાનું છે। તો આપણને અહીંયા એક બારી છે, તો આપણે અહીંયા બારી, પણ આ બારી આપણે દર્શાવાશે આપણાથી નહીં મકાનમાં, કેમ કે અહીં નકશામાં બતાવી છે પણ આ દિવાલની પાછળ રહેશે। પછી આ દરવાજો, પછી આ બારી છે એ બારી આપણને જોવાશે નહીં, તમારે અહીંયા ટપકું કરી લેવાનું અંદાજથી। અને આ એક અને બે, આ બંને બારી જોવાય છે, એટલે આપણને આ બારી જોવાશે નહીં અને આ પણ જોવાશે નહીં। તો આ પ્રમાણે અહીં બારી, આ અહીંયા બે બારી, અહીંયા બારી આવશે પણ આપણે જોવાશે નહીં આ દરવાજો, અને આ પણ બારી જોવાશે નહીં। હવે આપણને અહીં શું કહે છે કે સમઘન, મેં તમને કીધું હતું કે સમઘનને કેટલી બાજુ હોય છે, હવે સમઘનનું વાસ્તવિક ચિત્ર, જો સુમિત્રા અને તેના મિત્રોએ સમઘનના વાસ્તવિક ચિત્ર બનાવ્યું, તે કેટલાક ચિત્રો બનાવ્યો, તો કઈ નીચે મુજબના હતા, એમણે અલગ અલગ ચિત્રો બનાવ્યા, તો આમાંથી કયું ચિત્ર તમને યોગ્ય લાગે છે? તો આપણને સમઘન જેવું ચિત્ર કયું લાગે છે, તો આ એક અને આ બે, અને આ ચિત્રને આપણે આ રીતે દોરીએ, આ તમારે આટલું આપેલું છે તેને આ રીતે રેખા ખીંચી, લાઈન ખીંચી અને એને જોઈન્ટ કરીએ, તો સમઘન બની શકે। હવે આપણને અહીં એક સમઘન આપેલું છે, તો એ આકૃતિ આપણને સમઘનની આકૃતિ છૂટી પાડી અને અંદર આપણને પોઈન્ટ આપ્યા છે, અથવા તો ડોટ, અથવા તો ટપકા, બરાબર? તો ઉપર 3, 1, પછી 2, પછી 6, 5 અને 4, 1, 2, 3, 4, 5 અને 6। હવે આપણે આને ગોઠવીએ, આ ચિત્રને આપણે ગોઠવીએ, તો કયું ચિત્ર આપણને સાચું બનશે? તો આપણે બે ટપકા, આ બે ટપકા આપણે ઉપર આ સમઘનને વાળીએ, એટલે આ કયું સમઘન બનશે? તો આનામાંથી સમઘન બનશે। આ બધા સમઘન તો છે જ, પરંતુ આ ટપકા પ્રમાણે આપણે ગોઠવીએ તો આપણું કયું ચિત્ર સાચું બનશે? તો આમાંથી આપણે ચિત્ર એ, ડી અને ઈ ચિત્ર આપણે સાચા બનશે। તો વિદ્યાર્થી મિત્રો, તમારે કાગળ લઈ, કાતર લઈ બેસી અને આ પ્રમાણે 6 ચોરસ બોક્સ બનાવવાના છે, અહીંયા જે પ્રમાણે છે એ જ પ્રમાણે, પહેલાં એક, પછી આ રીતે, પછી આ બે અને એક, આ પ્રમાણે તમારે બનાવવાના છે। તો તમારે ત્યાર પછી આ ટપકા પ્રમાણે ગોઠવાનું કે ઉપર હું 2 ડોટ રાખું તો ચિત્ર બનશે, આ બાજુ સાઈડ પર 3 અને અહીંયા 1 આવશે તો આ ચિત્ર સાચું, તો આનું
आवशे, परंतु आपणे ऊपर एक डॉट राखीशुं अने एनी गोठवण करीशुं तो आ प्रमाणे थशे नहीं। जेवी रीते आमा पण छ टपका आपणे ऊपर राखी अने साइड पर जोशुं तो आ टपका आपणने जोवाशे नहीं, ज्यारे डी अने ई मां आपणने आ प्रमाणे चित्र जोवाशे। हवे विद्यार्थी मित्रों, અહીં આપણે આ સમઘનનું વાસ્તવિક ચિત્ર આપ્યું છે। હવે મેં તમને આગળ પણ શીખવાડ્યું છે અને હજી હું કહી દઉં છું કે સમઘન દોરવા માટે તમારે શું કરવાનું, એક ચોરસ બનાવવાનું, ફરી એક બનાવવાનું, પછી આ જોઈન્ટ કરો, આ જોઈન્ટ કરો, આ જોઈન્ટ કરો, આ જોઈન્ટ કરો, બની ગયું સમઘન, બરાબર છે। હવે આપણે અહીં નવીન ભાસ્કર અને પ્રતિકના નામના ત્રણ બાળકો દિવાસીનો પેટીનો ઉપયોગ કરી અને રમત કરતાં કરતાં પુલ બનાવે છે, તો આ આપણને પુલ અહીંયા આપણને જોવાઈ રહ્યો છે। તો આપણે આ પુલને જે બાજુથી ઊભા રહીને જોઈએ તો આપણને અલગ અલગ, સામેથી જોઈએ તો આપણને અલગ જોવાશે, આગળથી જોઈએ તો આપણને અલગ જોવાશે, બાજુએથી ઊભા રહીને જોશું તો આપણને અલગ ચિત્ર જોવાશે। તો અહીં આપણને આ પુલને ઉપરથી જોયો તો કેવો દેખાશે, તો તમે ઉપરથી જોશો તો આ ચિત્ર કેવું જોવાશે, આ આપણને અહીંયા આ છે આટલું જોવાશે, તો અહીંયા આ પ્રમાણેનું આ ચિત્ર આપણને જોવાશે। ત્યાર પછી છે અહીંયા આપણને મહાવરો આપેલો છે કે પુલનું ચિત્ર બનાવો તે પુલ કેવો દેખાશે, તો આપણે અહીંયા ઉપરથી જોતા કેવો જોવાશે પુલ, સામેથી જોવા કેવો જોવાશે અને બાજુએથી જોવા કેવો દેખાશે એ આપણે જોવાનું છે। તો આપણે અહીં જુઓ આ ઉપરથી આ આપણને પુલ તૈયાર કરેલું છે, તો આપણને ઉપરથી જોતા કેવું ચિત્ર જોવાયું, તો આવું ચિત્ર જોવાય છે। એ જ પ્રમાણે સામેથી અને બાજુએથી, તો આપણે બાજુએથી ચિત્ર જોઈશું તો આપણને કેવું જોવાશે તે આપણે જોવાનું છે અને આપણે દોરવાનું છે। હવે દિવાસીની પેટીઓની મદદથી મોડેલ બનાવો કે જેને જે કંઈક નીચે મુજબ દેખાતું હોય। આપણે આપણી નોટબુકમાં ચિત્ર બનાવવાનું છે તો ઉપરથી જોતા આવું જોવાય, સામેથી જોતા અને બાજુએથી, તો આપણે પહેલાં બાજુએથી જોઈ, સામેથી જોઈ અને પછી ઉપરથી, ઉપરથી સૌથી છેલ્લે તૈયાર થશે। તો આપણે પહેલાં બાજુએથી અને સામેથી જોઈ અને આપણે ઉપરથી જોતા ચિત્ર, આ રીતથી જોતા આખું ચિત્ર કેવું તૈયાર થશે એ જોવાનું છે। તો આ તમારે તમારી નોટમાં દોરવાનું છે। પછી આપણને અહીં એક મોડેલ આપ્યું છે, આ બરાબર નીચેના મોડેલના કેટલાક ચિત્રો આપેલા છે, જે ઉપરથી કેવું દેખાતું હોય તે યોગ્ય દર્શાવતું હોય તેના પર ઉપરથી, એટલે કે ટોપ ઉપરથી કેવું જોવાય તેના પર ટી, અને બાજુએથી કેવું દેખાતું હોય તેના જ તે ચિત્ર પર આપણે એસ લખવાનું છે, બરાબર। તો સાઈડ પરથી આપણે કેવા જોઈએ અને ઉપરથી એટલે કે ટોપ પરથી, તો આપણને અહીં ચાર ચિત્ર આપ્યા છે। હવે આ ચિત્ર છે તો આપણે એને એ બી સી ડી એને ઉપરથી જોશું તો કેવું જોવાશે આપણને, તો ઉપરથી આપણે આ ચિત્ર જોશું તો આપણને આવું ચિત્ર કંઈક જોવાશે। ત્યાર પછી સાઈડ પરથી આપણે ચિત્ર કેવું જોશું, સાઈડ પરથી આપણે જોશું ને તો ચિત્ર આપણને આવું જોવાશે, તો આપણે અહીંયા એસ લખીશું। હવે આપણે આમાં કેટલા સમઘન છે એ જોઈએ, તો એક બે ત્રણ ચાર પાંચ, પછી એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, નવ પંચા પિસ્તાલીસ, આ પાંચ અને આ નવ, આ સમઘન આપણે કેવી રીતે ગોઠવેલું હોય તો આ છે તો આ આખી લાઈન આમની આમ નીચે સુધી જશે, એટલે આપણે આ નવ અને આ પાંચ, તો પિસ્તાલીસ। ત્યાર પછી એક બે ત્રણ અને ચાર, એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત, તો સાત ચોક અઠ્યાવીસ। ત્યાર પછી એક બે ત્રણ, એક બે ત્રણ ચાર પાંચ, તો પાંચ તરી પંદર, પછી એક બે ત્રણ ચાર પાંચ અને આ છે ને એની નીચે એક એટલે સાત, તો ટોટલ આપણે કેટલા થયા, તો સત્તાણું સમઘન આમાં છુપાયેલા છે। આ પ્રકરણમાં હજી આપણે વધારે કંઈ છે નહીં, એટલે આ પ્રકરણ આપણું આજે પૂર્ણ થાય છે।